બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો અંજારમાં સરહદ ડેરીની 13મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સૌથી વધુ દૂધ ભરનારી મહિલાઓને પ્રોત્સાહિત કરવામાં આવી. કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરીની 13મી વાર્ષિક સાધારણ સભા અંજારના એપીએમસીના નવા આકાર પામી રહેલા શાક માર્કેટ ખાતે મળી હતી. સાધારણ સભામાં દૂધ સંઘ દ્વારા વર્ષ દરમિયાન સૌથી વધુ દૂધ ભરાવનારી મહિલા પશુપાલકો મહિલા દૂધ મંડળીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. સાથે આકસ્મિક વીમા યોજના તરે 2 પશુપાલકોને વીમાની રકમની ચૂકવણી કરવામાં આવી હતી. દૂધ સંઘના ભવિષ્યના આયોજનની વિગતવાર ચર્ચા કરાઈ. 2021-22 અંતર્ગત સરહદ ડેરી દ્વારા કરવામાં આવેલી કામગીરીની હાઇલાઇટ રૂપરેખા રજૂ કરી સાથે દૂધ સંઘના ભવિષ્યના આયોજનની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં 50,000 લિમિટેડ દૈનિક ક્ષમતાનો આઈસ્ક્રીમ પ્લાન્ટ, મધ પ્રોજેક્ટ, ઓર્ગોનિક પેદાશો તથા ફળ ફ્રૂટ પ્રોજેક્ટ, મીઠા પ્રોજેક્ટ વગેરે સાથે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું વગેરે વિશે ચર્ચા કરાઈ હતી, જેમાં જમીન ખરીદી, બાંધકામ વગેરે કામો માટે દૂધ સંઘના પેટા નિયમોમાં સુધારા વગેરે મંજૂર કરવામાં આવ્યા હતા. અલી મોહમ્મદ ચાકી, ZSTV, કચ્છ.